नमस्कार विद्यार्थी मित्रों, वेट डिजिटल एज्युकेशन में हूँ ललित वेकरी आपनो हार्दिक स्वागत करूँ छूँ। आपणे जोई रह्या छीए धोरण 10 विषय गणितनी अंदर बहु महत्वनुं एवुं चेप्टर छे, 10मुं चेप्टर के जे छे वर्तुळ। वर्तुळना केटलाक दाखलाओनो अभ्यास आपणे कर्यो अने त्यार पछी हवे आपणे स्वाध्याय 10.2 अंदर प्रश्न नंबर 6 અને 7 જોવાના છીએ। तो छठो प्रश्न छे, आपणो वर्तुळना केन्द्रथी 5 સેન્ટીમીટર અંતરે આવેલા બિંદુએ થી દોરેલા સ્પર્શકની લંબાઈ 4 સેન્ટીમીટર છે, તો વર્તુળની ત્રિજ્યા શોધો। બહુ સરળ એવો દાખલો છે અને સરળતાથી આપણને સમજાઈ પણ જશે। તો જોઈએ આપણે દાખલો। વર્તુળના કેન્દ્રથી 5 સેન્ટીમીટર અંતરે આવેલા બિંદુ એ થી, કેન્દ્રથી 5 સેન્ટીમીટર અંતરે બિંદુ એ આવેલું એટલે કે વર્તુળની બહારનું બિંદુ થયું। તો એ બહારના બિંદુમાંથી એક સ્પર્શક દોર્યો છે અને જેની લંબાઈ છે 4 સેમી। શોધવાની છે આપણે વર્તુળની ત્રિજ્યા। તો સૌપ્રથમ આપણે વર્તુળ લઈએ, કેન્દ્ર લઈએ એનું ઓ બિંદુ। હવે ઓ બિંદુથી 5 સેન્ટીમીટર અંતરે આપણને બિંદુ આપેલું છે અને એ બિંદુ છે એ બિંદુ। ત્યાર પછી કીધું છે કે એ બિંદુમાંથી વર્તુળનો સ્પર્શક દોર્યો છે। હવે આપણે વર્તુળનો સ્પર્શક લઈએ, તો આ થયો આપણો સ્પર્શક અને એ સ્પર્શકની લંબાઈ છે 4 સેન્ટીમીટર। કોઈ પણ નામ આપી દઈએ, ધારો કે આપણે બી નામ આપીએ 4 સેમી, આનું માપ આપણને 5 સેમી આપ્યું છે। શોધવાની આપણને કીધી છે વર્તુળની ત્રિજ્યા। હવે વર્તુળની ત્રિજ્યા આપણે જોઈએ, તો ઓ થી બીને આપણે જોડીએ તો આ થઈ આપણી વર્તુળની ત્રિજ્યા। હવે આપણને ખ્યાલ છે કાટકોણ ત્રિકોણની રચના થાય છે, તો કાટકોણ ત્રિકોણ કાટખૂણો બનાવે છે, તો અહીંયા આપણને કાટખૂણો મળશે। બે બાજુના માપ આપેલા છે, ત્રીજી બાજુ આપણે શોધી શકીએ। ઓ બી અને એ જે આપણો કાટકોણ ત્રિકોણ છે, તો જોઈએ એની ગણતરી। ત્રિકોણ ઓ એ બી કાટકોણ ત્રિકોણ છે, તો પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ કરી અને આપણે જે ઘટતી બાજુ એટલે કે ત્રિજ્યા છે એને મેળવી શકીએ। તો ઓબીનો સ્ક્વેર પ્લસ એબીનો સ્ક્વેર, જે કાટખૂણો સમાવતી બે બાજુ છે, અને ઓએ કર્ણ થશે એટલે ઓએનો સ્ક્વેર। હવે જેના મૂલ્ય આપણી પાસે છે એ મૂલ્યને આપણે મૂકી દઈએ, તો ઓબીનો સ્ક્વેર કે જે આપણે શોધવાનું છે, એબીનું માપ આપ્યું છે 4 એટલે 4નો વર્ગ, બરાબર ઓએ એટલે 5 એટલે 5નો વર્ગ। આગળ જોઈએ તો ઓબી સ્ક્વેર 4નો વર્ગ 16 થશે, 5નો વર્ગ 25 થશે। ઓબી શોધવાનો હોવાથી એને કરતા બનાવવાનો છે, એટલે 16નું સ્થાન આપણે ફેરવીએ, તો ઓબી સ્ક્વેર બરાબર 25 માઇનસ 16, તેથી ઓબી સ્ક્વેર બરાબર કેટલા મળશે, તો કે 9 મળશે। ઓબી બરાબર આપણને 3 મળશે। તો આ થઈ આપણી માગેલી ત્રિજ્યા। હવે ઘણી વખત મિત્રો વ્યાસ પણ શોધવાનો કહે, તો તમે જાણો છો ત્રિજ્યાના બમણા કરીએ તો આપણને વ્યાસ મળે, તો આ થઈ આપણી ત્રિજ્યા, એના બમણા એટલે કે 6 જો વ્યાસ માગવામાં આવ્યો હોય તો। પરંતુ અહીં આપણને ત્રિજ્યા કીધી છે, તેથી વર્તુળની ત્રિજ્યા 3 સેન્ટીમીટર મળે। તો આ રીતે પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ કરી અને આકૃતિ મુજબ કોઈ પણ ઘટતી માહિતીને આપણે શોધી શકીએ છીએ। આગળ વધીએ, આગળના દાખલામાં જોઈએ તો 7મો દાખલો આપણને કીધો છે કે બે સમકેન્દ્રી વર્તુળોની ત્રિજ્યા 5 સેન્ટીમીટર અને 3 સેન્ટીમીટર છે। મોટા વર્તુળની જીવા એ નાના વર્તુળને સ્પર્શે છે, એટલે કે મોટા વર્તુળની જીવા છે નાના વર્તુળ માટે સ્પર્શક બને છે,
तो तेनी लंबाई शोधो। तेनी लंबाई एटले के मोटा वर्तुळनी जीवानी लंबाई आपणे शोधवानी छे। आगळ आपणे थियरी में जोई गया छीए कि समकेन्द्रीय वर्तुळो कोने कहीशुं, तो जे बे वर्तुळनुं केन्द्र बिंदु एक ज होय परंतु त्रिज्या अलग अलग होय। अहीं आपणने बे त्रिज्या आपी छे, प्रथम त्रिज्या छे 5 सेमी अने बीजी त्रिज्या छे 3 सेमी, परंतु ए बंने वर्तुळनुं केन्द्र बिंदु एक ज छे। तो सौ प्रथम आपणे वर्तुळ लईए, આથી આપણા સમકેન્દ્રી વર્તુળો, બંને વર્તુળનું કેન્દ્ર બિંદુ એક જ હશે એટલે નામ આપી દઈએ કેન્દ્ર છે ઓ બિંદુ। મોટો વર્તુળ અને નાનો વર્તુળ, મોટા વર્તુળની ત્રિજ્યા 5 સેમી, નાના વર્તુળની ત્રિજ્યા 3 સેમી। પછી કીધું છે કે મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે। મોટો વર્તુળ એટલે બહારનો વર્તુળ છો, તો એની જીવા આપણે લઈએ તો એ નાના વર્તુળનો સ્પર્શક છે। માની લો કે આ એ બી મોટા વર્તુળની જીવા છે જે નાના વર્તુળને પી બિંદુમાં સ્પર્શે છે, એટલે કે બિંદુ પી। બીજી રીતે જોઈએ તો રેખાખંડ એ બી જે મોટા વર્તુળની જીવા છે પરંતુ પી બિંદુ છે એનું મધ્ય બિંદુ છે। શું કામ મધ્ય બિંદુ છે? તો ધોરણ 9ની અંદર આપણે ભણી ગયા છીએ કે કેન્દ્રમાંથી જ્યારે કોઈ પણ જીવા પર લંબ દોરવામાં આવે, કેન્દ્રમાંથી દોરેલો લંબ એ જીવાને દુભાગે છે। તો આ છું આપણું કેન્દ્ર બિંદુઓ, મોટા વર્તુળ માટે જીવા છે રેખાખંડ એ બી, એના ઉપર લંબ દોરીએ તો એ દુભાગે એટલે કે બે સરખા ભાગ કરતા હોવાથી પી બિંદુ છે એ રેખાખંડ એ બીનું મધ્ય બિંદુ થશે। હવે આપણે જોવાનું છે કે એ જીવાની લંબાઈ કેટલી હોઈ શકે, તો કેન્દ્ર અને બી બિંદુને આપણે જોડી દઈએ। મોટા વર્તુળની ત્રિજ્યા આપણને 5 સેમી આપી છે, ઓ બી છે એ મોટા વર્તુળની ત્રિજ્યા બતાવે છે એટલે ઓ બી બરાબર 5 સેન્ટીમીટર, 3 સેન્ટીમીટર એ નાના વર્તુળની ત્રિજ્યા છે તો ઓ પી બરાબર 3 સેન્ટીમીટર થશે। પી બિંદુએ કાટખૂણો રચાશે, તો કાટકોણ ત્રિકોણની રચના થઈ જો એના આધારે આપણને પી બી મળશે, પણ પી બિંદુ છે રેખાખંડ એ બીનું મધ્ય બિંદુ હોવાથી પી બી કરતાં એ બીનું માપ આપણને બમણું મળશે। તો જોઈએ એની ગણતરી, ત્રિકોણ ઓ પી બી એ કાટકોણ ત્રિકોણ છે। હવે પાયથાગોરસ પ્રમેય મુજબ ઓ પી સ્ક્વેર બરાબર વત્તા પી બી સ્ક્વેર, ઓ પી સ્ક્વેર પ્લસ પી બી સ્ક્વેર બરાબર ઓ બી સ્ક્વેર જે કર્ણ છે। ઓપીનું માપ આપણી પાસે 3 છે એટલે 3નો વર્ગ વત્તા પી બી આપણે મેળવવાનો છે, તો પી બી સ્ક્વેર બરાબર 5નો વર્ગ, 3નો વર્ગ 9 થશે પ્લસ પી બી સ્ક્વેર બરાબર 25। હવે પી બીને કરતાં બનાવવાનો હોવાથી 9નું સ્થાન ફેરવીએ તો પી બી સ્ક્વેર બરાબર 25 - 9, તેથી પી બી સ્ક્વેર બરાબર આપણને 16 મળશે, 25માંથી 9 બાદ કરીએ તો 16। પી બી વર્ગમૂળ કાઢીએ 16નું એટલે પી બીનું મૂલ્ય મળશે, તો પી બી બરાબર 4 સેમી। હવે આ આપણો જવાબ નથી, તો ઉતાવળ કર્યા વગર રકમને ફરીવાર વાંચી અને સાચો જવાબ શોધવા માટે હવે પછીની ગણતરી કઈ રીતે કરીએ? તો આપણને કીધું છે કે મોટા વર્તુળની જીવા છે, મોટા વર્તુળની જીવા છે એ બી જે નાના વર્તુળને સ્પર્શે છે એટલે પી બિંદુ સ્પર્શ બિંદુ થયું। હવે પી બીનું મૂલ્ય આપણને 4 સેમી મળ્યું, મેળવવાની છે આપણે મોટા વર્તુળની જીવા। આગળ આપણે વાત કરી કે બિંદુ પી એ એ બીનું મધ્ય બિંદુ છે, તો મધ્ય બિંદુના ગુણધર્મો તમે મિત્રો જાણો છો કે મધ્ય બિંદુ છે કોઈ પણ રેખાખંડના બે સરખા ભાગની અંદર વિભાજન કરે છે, તો પી બિંદુ છે રેખાખંડ એ બીનું બે સરખા ભાગની અંદર વિભાજન કરે છે બંને ભાગ, તો કે રેખાખંડ એ પી બને અને રેખાખંડ પી બી બને, બંનેનું મૂલ્ય કેવું હોય છે સરખું, જેમાં આપણને પી બીનું મૂલ્ય 4 મળ્યું છે, તો એના આધારે આપણે આખો રેખાખંડ શોધી શકીએ। તો લખી શકાય કે એ બી બરાબર
बे गुण्या पीबी એટલે પીબી કરતા એનું માપ બમણું હોય છે એટલે બે ગુણ્યા ચાર તેથી એ બી બરાબર આપણને આઠ સેન્ટીમીટર મળે તો લખી શકાય કે મોટા વર્તુળની જીવા આઠ સેન્ટીમીટર મળે તો મિત્રો આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીશું જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબર ન કરી હોય તો પ્લીઝ કરજો અને વધુમાં વધુ તમારા મિત્રોમાં શેર કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરજો અસ્તુ